બનાસકાંઠા જિલ્લાના થરાદ માર્કેટયાર્ડમાં આજે જીરું વેચવા આવેલા ખેડૂતોને માંગના અભાવે ખૂબ સસ્તી કિંમતે જીરું વેચવાની નોબત આવી હતી. છેલ્લા ઘણા સમયથી થરાદ માર્કેટયાર્ડમાં મજૂરોની ઘટ છે, જેના પગલે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. ત્યારે ખેડૂતો માટે એક નવી મુસીબત સામે આવી છે, અને તે છે તેમની ખેતપેદાશની ઓછી માંગ. થરાદ વાવ અને સુઈગામ વિસ્તારમાં જીરાનું ઉત્પાદન ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે, પરંતુ કોરોના મહામારીના પગલે અત્યારે ખેડૂતો મોટી આર્થિક તંગી વેઠી રહ્યા છે. અને આ આર્થિક તંગીના લીધે કેટલાક ખેડૂતો ખૂબ જ ઓછી કિંમતમાં જીરાનું વેચાણ કરી રહ્યા છે. 34મા દિવસે થરાદનું માર્કેટ ખોલ્યું હતું, અને માર્કેટ ખોલ્યા બાદ જે અનાજ છે આવતું હતું માર્કેટની અંદર 3 દિવસથી 40,000થી વધુ અનાજની બોરીઓ આવી ચૂકી હતી. એટલે 2 દિવસ માટે થરાદનું માર્કેટ બંધ કરવામાં આવ્યું હતું. ફરી આજે શનિવારે થરાદનું માર્કેટ ચાલુ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આજે જીરાની જે આ વખતે જીરો લેવામાં આવે તે દ્રશ્યમાં જોઈ શકો છો. જીરાના ટેબ આપેલા છે, વખતે મોટા પ્રમાણમાં જીરું આવી ચૂક્યું છે. એટલે ખેડૂતો જે છે કે કહી શકાય કે વાવ થરાદ તાલુકામાં જે જીરાનું ઉત્પાદન છે વધારે પડતો થતો હોય છે, એને લઈને ખેડૂતો અત્યારે વખતે જીરાનું ઉત્પાદન લે. અત્યારે આપણે જોડે ખેડૂત ઉભા છે, ખરેખર ખેડૂતોને ટેકાના ભાવ કેવા મળે છે આપણે એમને જોડે જાણવાનો પ્રયત્ન કરીશું. ખરેખર ટેકાના ભાવ છે ખેડૂતોને અત્યારે જીરું વેચાય શું ભાવ મળે છે, કયા ભાવ આવે છે અત્યારે જીરામાં? અમે જીરું લઈને આવ્યા છીએ, પણ 2400 થી અને 2700 બજાર છે. લોકડાઉનના કારણે અત્યારે જે જીરો એ ખરેખર ખેડૂતોને ભાવ મળતા નથી. એટલે જે જીરો સંતોષતા જીરો અત્યારે લોકો વેચવા આ ભાવમાં તૈયાર પણ અમે ખેડૂતો નથી. એમ પણ શું કરીએ, ત્યાં લોકડાઉનની પરિસ્થિતિના લીધે અમારે વેચવું પડે છે ના છૂટકે. આપણે જોઈએ ખેડૂતો મોટી સંખ્યામાં કરે પોતાનો જે જીરો છે જે 4 મહિના મહેનત કરી હતી, મહેનતનો પાક જે છે એને અમે લઈને વેચવા હતા, પણ ખેડૂતોને ત્યાં વાંચ્યો છે જે લોકડાઉન છે, લોકડાઉનના અભાવે અત્યારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ મળતા, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, તો ખેડૂત પણ અત્યારે નારાજ જોવા મળે છે. આજે રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ.